સુખડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે 100 ગ્રામ જેટલું ઘી મૂકીશું, કેમ કે આપણો લોટ 150 ગ્રામ છે. મમ્મી, આ ઘી વધારે પડે તો શું કરવાનું? આ કેમ કે આપણે માપ્યું તો છે નહીં. બરાબર. હા, એટલે શેકતી વખતે સહેજ લોટ ઉમેરી દેવાય. અને આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે ઘઉંનો લોટ એમાં ઉમેરી દેવાનો અને લોટને આ રીતે મિક્સ કરવા માંડવાનો. આમાં ગેસ કેવો રાખવાનો મમ્મી? હા, આપણો લોટ ગેસ ધીરો રાખવાનો. બરાબર. ઘી ઓછું લાગે છે ને? ઘી ઓછું લાગે ને તો 1 ચમચી નખાય. હા, એટલે આ રીતે 1 ચમચી ઉમેરી આપવાની. બરાબર. વધારે લાગે તો લોટ ઉમેરી આપવાનો. એટલે એની ચિંતા નહીં કરવાની, આ સ્ટેજ પર જ ઉમેરી દેવાય. નાખીને તરત જ ખ્યાલ આવે કે ઓછું છે તરત નાખી દેવાનું ઘી, અને એવું લાગે ઘી વધારે છે તરત લોટ છે નાખી દેવાનું. બરાબર. મિત્રો, સુખડી બનાવતી વખતે આપણો જે લોટ અને ઘી જ્યારે શેકીએ ને તો આટલો જાડો હોવો જોઈએ. તબેથો એકદમ આસાનીથી ફરવો જોઈએ અને આમ તબેથા ઉપરથી લોટ આ રીતે સરકી પડવો જોઈએ, પણ એકદમ પાણી જેવું પણ ના હોવું જોઈએ કે જે ઘી વધારે હોય, અને એકદમ જાડું પણ ના હોવું જોઈએ કે ઘી ઓછું હોય. અને લોટને આપણે જ્યારે શેકતા હોઈએ ને તો આ રીતે સતત હલાવવાનું કે જેથી કરીને લોટ નીચે ચોંટી ના જાય. અને ગેસ કેવો રાખવાનો મમ્મી? ધીરો. હા, ધીરો કે થોડો મીડિયમ, બે જ ચાલે, બહુ મોટો નહીં. ના, બહુ મોટો બળી જાય. હવે લોટમાંથી એકદમ સરસ મજાની સુગંધ આવવા માંડી છે, એટલે આપણો લોટ તૈયાર થવાની તૈયારીમાં છે. બસ ખાલી 1 મિનિટની જ વાર છે. આપણો લોટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. અને આ મમ્મીની એકદમ સિક્રેટ ટ્રીક છે. લોટ તૈયાર થઈ જાય એટલે દૂધની મલાઈ ઉમેરવાની, જેનાથી સુખડી એકદમ પોચી થશે. અને હવે આપણે ગોળ ઉમેર્યો છે. 100 ગ્રામ ગોળ લીધો હતો. ગોળ ઉમેર્યા પછી તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો. લોટની જે ગરમી હોય એનાથી જ આપણો ગોળ ઓગળી જશે અને લોટમાં મિક્સ થઈ જશે. અને ગોળને મિક્સ કરતી વખતે આ રીતે સતત હલાવવું, નહીં તો ગોળ ઓગળે નહીં. જો તમે ગોળ ઉમેર્યા પછી ગેસ ચાલુ રાખવાની ભૂલ કરશો તો સુખડી એકદમ કડક થઈ જશે અને સુખડી શેકાઈ જાય એટલે આ રીતના એક થાળીમાં કાઢી લેવાની. સુખડીને આપણે આ રીતે થાળીમાં કાઢી લીધા બાદ તબેથાની મદદથી થાળીમાં એક સરખી રીતે પાથરી લેવાની. વાડકીના પાછળના ભાગથી કરે તો એ ચાલે જ ને? ચાલે. મમ્મી, આમાં કાપા ક્યારે પાડવાના? હમણાં ગરમ જ પાડી દેવાના. ઠંડી થવાની રાહ નહીં જોવા દેવાની. ના, ઠંડી તો કરીએ ને તો પછી છે ને કાપા હરખા ના પડે. સરસ. બરાબર. ચપ્પુથી પડાય તો ચાલે? ચાલે. તું તબેથાથી પાડે છે અને આવું કરે તો ત્રિકોણ આકારના એ પડશે. ચોરસ પાડવા હોય તો ચોરસ ચકતાય પડે. હા, એ તો પડે. મને ત્રિકોણ ગમે છે. હા ભાઈ, સાંભળી લો, જેને જે રીતનો શેપ ગમતો હોય એવા ચકતા પાડી લેવાના. હવે આપણી સુખડી ઠંડી પડી ગઈ છે તો આપણે એક એક કરીને બધા જ ચકતા ઉખેડી લઈશું. એટલે આમાં ધ્યાન શું રાખવાનું? એક કોર્નર ઉખેડવાનું. એટલે એક ખૂણાનું ઉખેડે એટલે બધું ઉખડવા જ માંડે. એવું ઉખડે. અને જુઓ મિત્રો, આપણી સુખડી એકદમ સરસ પોચી થઈ છે. આ પોચી થવાનું મુખ્ય કારણ એ છે કે મમ્મીએ મલાઈ નાખી છે. મમ્મી, મલાઈ ના હોય તો શું કરવું પડે? નહીં નાખવાનું. 1 ચમચી દૂધ રેડી આવે. અને તમે જોઈ શકો છો કે આપણી સુખડીમાંથી એક પણ ચકતું તૂટ્યું નથી. બધા જ ચકતા એકદમ આખા ઉખડ્યા છે. એ તો પેટમાં જ જવાની છે ને. એ વાત એ સાચી છે. જો તમને અમારી આ રેસીપી ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો, આ વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરો, અને આવી જ નવી નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલ કુકિંગ કુમારને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.